હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મહેંદી સ્કૂલ, આપણે ગુજરાતી મીડિયમમાં અભ્યાસ કરીએ છીએ, બરાબર છે? તો હવે આપણે આજનો લેક્ચર આપણો કયો છે બાળકો? તો આજનો લેક્ચર આપણો છે ગણિત ગમ્મત. આપણે ગણિત ગમ્મતની અંદર ધોરણ 2માં અભ્યાસ કરીએ છીએ, બરાબર છે? તો ગણિત ગમ્મત ધોરણ 2માં હું તમારા બધાનું સ્વાગત કરું છું. હવે આજે આપણે ગણિતની અંદર શું ભણીશું? તો આજે આપણે ગણિત ગમ્મતની અંદર ઉતરતા ક્રમમાં ગોઠવવાનું છે, બરાબર છે? આપણે ગયા લેક્ચરની અંદર ચડતા ક્રમમાં ગોઠવતા શીખ્યા હતા, હવે આજે આપણે ઉતરતા ક્રમમાં ગોઠવવાનું છે. તો હવે જ્યારે ભણવાની શરૂઆત કરીએ છીએ આપણે, તો શેનાથી કરીએ છીએ બાળકો? તો ભણવાની શરૂઆત આપણે એક સરસ મજાના સુવિચારથી કરીશું. તો આજનો સુવિચાર આપણો છે કે પોતાની જાતને ક્યારેય કમજોર સમજવી તે જગતનું સૌથી મોટું પાપ છે. એટલે કે આ સુવિચારની અંદર આપણને એમ કહેવામાં આવ્યું છે કે પોતાની જાતને કમજોર સમજવી તે જગતનું સૌથી મોટું પાપ છે. જગતનું એટલે કે દુનિયાનું, તે દુનિયાનું સૌથી મોટું પાપ છે. એટલે કે આપણે આપણી જાતને ક્યારેય કમજોર સમજવી જોઈએ નહીં, બરાબર છે? હવે આપણે એક સરસ મજાનો સુવિચાર ભણ્યા. હવે આપણે ઉતરતા ક્રમમાં ગોઠવતા સંખ્યાઓને ગોઠવતા શીખવાનું છે. તો જુઓ બાળકો, તમને અહીં દેખાય છે ચડતા ક્રમમાં ગોઠવો, એટલે કે નાની સંખ્યાથી મોટી સંખ્યા તરફ. હવે આજે આપણે શું શીખવાનું છે? તો આજે આપણે ઉતરતો ક્રમ શીખવાનું છે, એટલે કે મોટી સંખ્યાથી નાની સંખ્યા તરફ, બરાબર છે? એટલે કે આપણે આની અંદર દાદરા ઉતરવાના છે. જે કેમ આપણે દાદરા ઉતરીએ ને પહેલાં સૌથી ઊંચે, પછી નીચે, નીચે નીચે ને સૌથી નીચે આવીએ, એવી રીતના આપણે સંખ્યાઓને પણ ઉતરતા ક્રમમાં ગોઠવવાની છે, બરાબર છે? તો જુઓ, તમને અહીં સંખ્યાઓ દેખાય છે અને દાદરા દેખાય છે. તો બાળકો, અહીં છે 10. 10 છે, જો 1 થી 10ની અંદર 10 છે સૌથી મોટા. તો પછી 10થી નાના છે 9, 9થી નાના છે 8, એનાથી નાના 7, એનાથી નાના છે 6, 6થી નાના છે 5, 5થી નાનું છે 4, અને 4થી નાના છે 3, 3થી નાના 2, અને 2થી નાના છે 1, અને 1થી નાનો 0, બરાબર છે? અહીં આપણે આ 10થી 0 સુધીને ઉતરતા ક્રમમાં જોયું. હવે આપણે આગળ જોઈએ સંખ્યાઓ. તો આપણે હવે સંખ્યાઓને ઉતરતા ક્રમમાં ગોઠવવાની છે. તો બાળકો જુઓ, અહીં 31 થી 40 સુધીની સંખ્યાઓ આપેલી છે. હવે 31 થી 40 સુધીની સંખ્યાઓ આપેલી છે ને, એમાં જુઓ અહીં નીચે અમુક સંખ્યાઓ આપેલી છે. તો આ સંખ્યાઓને આપણે ઉતરતા ક્રમમાં ગોઠવવાની છે. તો પહેલાં છે 37, તો જુઓ અહીં 37 આપેલા છે. પછી છે 35, તો જુઓ અહીં લાઇનમાં 35 છે. પછી કઈ છે 39, તગડે નવડે 39. તો બાળકો અહીં તગડે નવડે 39 આપેલા છે. ત્યારબાદ છે 31, તો બાળકો અહીં સૌથી પહેલી સંખ્યા છે 31. એના પછી છે 2 તગડા 33, તો જુઓ બાળકો અહીં 2 તગડા 33 આપેલા છે. તો હવે આપણે જોઈએ એને ઉતરતા ક્રમમાં ગોઠવવાની છે. તો પહેલાં આ લાઇનની અંદર સૌથી મોટી સંખ્યા આવશે 39, તો આપણે અહીં લખીશું 39, બરાબર છે? ત્યારબાદ કઈ સંખ્યા છે? ત્યારબાદ આવશે 37, તો આપણે અહીં લખીશું તગડે સાતડે 37. ત્યારબાદ કઈ સંખ્યા છે બાળકો? તો ત્યારબાદ 37થી નાની છે 35, તગડે પાંચડે 35.
એના પછી નાની કઈ છે? બે તગડા 33. તો આપણે અહીં લખીશું બે તગડા 33. એના પછી કઈ સંખ્યા આવે? 31. તો આપણે અહીં લખીશું તગડે એકડે 31. બરાબર છે. અહીં આપણે આ સંખ્યાઓને ઉતરતા ક્રમમાં ગોઠવી, સૌથી પહેલાં આપણે લખી 39, પછી આપણે લખ્યું 37, 37થી નાની લખી આપણે 35, 35થી નાની લખી 33, અને 33થી નાની 31. બરાબર છે. હવે આપણે જોઈએ લાઇનમાં આપણે આ સંખ્યાઓને આપણે જોઈએ. જો બરાબર છે ને કે 39, 39થી નાની છે 37, 37થી નાની આવશે 35, 35થી નાની આવશે 33, અને 33થી નાની આવશે 31. બરાબર છે. આગળ આપણે જે સંખ્યાઓ લખી છે ને એ જ સંખ્યાઓ આપણે અહીં જુઓ ગોળમાં દર્શાવી છે. ત્યારબાદ આપણે જોઈએ નેક્સ્ટ પેજમાં. તો જુઓ અહીં 61થી 70 સુધીની સંખ્યાઓ આપેલી છે. તો આ સંખ્યા બાળકો જુઓ, અહીં 61થી 70 સુધીની સંખ્યાનો ઉતરતો ક્રમ આપેલો છે. તો જુઓ આની અંદર તમને જો 69 આપેલા છે, 66 આપેલા છે, 62 આપ્યા છે, 70 આપ્યા છે અને 64 આપ્યા છે. બરાબર. હવે આ સંખ્યાઓને ઉપર લાઇનમાં જોઈએ તો જો જે આ લાલ કલરના ગોળ કરેલા છે ને તે સંખ્યાઓ અહીં આ લાઇનની અંદરની છે. બરાબર. જો અહીં છે પહેલાં 70, 69, 66, 64 અને 62. આ સંખ્યાઓ એને જુઓ અહીં લાઇનમાં ઉતરતા ક્રમમાં ગોઠવી છે કે 70, 69, 66, 64 અને 62. જો 61થી 70 સુધીની સંખ્યામાં આપણે ઊંધેથી ચાલવાનું છે, એટલે કે આપણે ઉતરવાનું છે. બરાબર. મોટી સંખ્યાથી નાની સંખ્યા તરફ આપણે ઉતરવાનું છે. ત્યારબાદ જુઓ અહીં આપેલા છે 91થી 100 સુધીની સંખ્યાનો ઉતરતો ક્રમ. તો બાળકો આપણે 91થી 100 સુધીની સંખ્યાના ઉતરતા ક્રમમાં જોઈએ તો જુઓ અહીં લાલ કલરની જે સંખ્યાઓ આપેલી છે ને, તો આ લાલ કલરની સંખ્યાઓમાં આપણે જોઈએ કઈ કઈ છે. તો પહેલા છે એકડો અને બે મીંડા 100. ત્યારબાદ આપેલી છે 90 એકડે 91. ત્યારબાદ છે 90 છગડે 96, 90 આઠડે 98 અને 90 તગડે 93. હવે આ સંખ્યાઓ છે તેને આપણે અહીં ઉતરતા ક્રમમાં ગોઠવીશું. તો પહેલાં આપણે ઉપર લાઇનમાં જોઈ લઈએ કે આ સંખ્યાઓ ક્યાં ક્યાં છે. તો જો આ 100 છે તો અહીં છેલ્લે આપેલા છે 100. ત્યારબાદ 90 એકડે 91, તો અહીં આપેલા છે 90 એકડે 91. ત્યારબાદ છે 90 છગડે 96, તો અહીં આપેલા છે 90 છગડે 96. ત્યારબાદ કઈ સંખ્યા છે? 98. તો અહીં આપેલા છે 90 આઠડે 98. ત્યારબાદ કઈ સંખ્યા છે છેલ્લે? 93. તો બાળકો જુઓ અહીં લખેલા છે 90 તગડે 93. હવે આપણે એને અહીં ઉતરતા ક્રમમાં ગોઠવીશું. તો ચાલો બાળકો આપણે જોઈએ તો સૌથી મોટી સંખ્યામાં કઈ છે. તો આપણે ઉતરતા ક્રમમાં પહેલાં સૌથી મોટી સંખ્યા લખવાની છે. તો સૌથી મોટી સંખ્યા છે 100. બરાબર છે. હવે 100 પછી કઈ સંખ્યા આવશે? 100 પછી સંખ્યા આવશે, વેરી ગુડ, તો 100 પછી આવશે 98. 90 આઠડે 98. ત્યારબાદ કઈ સંખ્યા છે બાળકો? તો 90 આઠડે 98 પછી છે 90 છગડે 96. બરાબર છે. તો જુઓ અહીં આપેલી છે આ સંખ્યાઓ 100, 98, 96, 93 અને 91. આપણે આ સંખ્યાઓને લાઇનમાં ગોઠવી, સૌથી મોટી સંખ્યા છે 91, એનાથી નાની છે 98, 98થી નાની છે 96, 96થી નાની છે 93
અને 93થી નાની છે 91, બરાબર છે? આપણે આ સંખ્યાઓને ઉતરતા ક્રમમાં ગોઠવી ત્યારબાદ આપણે જોઈએ નેક્સ્ટમાં. તો હવે આની અંદર આપણે 51થી 80 સુધીની સંખ્યાઓનો ઉતરતો ક્રમ લખવાનો છે. તો બાળકો જુઓ, નીચે સંખ્યાઓ આપેલી છે. સૂચના શું છે કે નીચેની સંખ્યાઓને ઉતરતા ક્રમમાં ગોઠવો. તો અહીં આપેલી છે 78, તો જુઓ અહીં આપેલા છે ને 78. ત્યારબાદ છે 65, છગડે પાછળે 65. એના પછી છે 60, 60 પછી છે 74, સાતડે ચોગડે 74. એના પછી છે 58, 58 પછી છે 79, સાતડે નવડે 79, 79 પછી છે 54, પાંચડે ચોગડે 54. અને પછી છેલ્લે કઈ સંખ્યા છે બાળકો? 62, તો છગડે બગડે 62. હવે આપણે એને અહીં લાઈનમાં લખીશું. તો બાળકો સૌથી મોટી સંખ્યા આમાં કઈ છે? તો બાળકો સૌથી મોટી સંખ્યા છે 7, 9, 79. તો આપણે અહીં લખીશું 7, 9, 79. હવે 7, 9, 79 પછી કઈ સંખ્યા આવે એનાથી નાની? તો એનાથી નાની આવશે 7, 8, 78. તો આપણે અહીં લખ્યા 7, 8, 78. હવે 7, 8, 78 આપણે લખ્યા, એનાથી નાની કઈ આવશે? તો એનાથી નાની આવશે 7, 9, 74. તો બાળકો આપણે અહીં લખ્યું 7, 9, 74. હવે 74થી નાની સંખ્યા કઈ આવશે? તો 74થી નાની સંખ્યા આવશે 6, 5, 65. તો આપણે અહીં લખ્યા 6, 5, 65. હવે 65થી નાની સંખ્યા કઈ આવે? તો બાળકો 65થી નાની સંખ્યા આવશે 6, 2, 62. તો આપણે અહીં લખ્યા 6, 2, 62. ત્યારબાદ આવે, ત્યારબાદ કઈ સંખ્યા આવે? તો 62થી નાની સંખ્યા આવશે 6, 60. તો આપણે અહીં લખ્યા 6, 60. ત્યારબાદ કઈ સંખ્યા આવે? 60થી નાની આવશે 5, 8, 58. બરાબર છે? તો આપણે લખીશું 5, 8, 58. હવે 5, 8, 58 પછી કઈ સંખ્યા આવે? સૌથી નાની આવશે 54. તો આપણે અહીં લખીશું 54. બરાબર છે? તો આપણે આ સંખ્યાઓને આમાં ઉતરતા ક્રમમાં ગોઠવી. તો આપણે જોઈએ તો સૌથી મોટી સંખ્યા છે 79, પછી એનાથી નાની આવશે 78, 78થી નાની આવશે 74, 74થી નાની છે 65, પછી 65થી નાની આવશે 62, પછી 62થી નાની આવશે 60, 60થી નાની છે બાળકો 58, અને 58થી નાની સંખ્યા કઈ છે? 54. તો બાળકો આપણે 51થી 80 સુધીની સંખ્યાઓને ઉતરતા ક્રમમાં ગોઠવી. હવે આપણે નેક્સ્ટ જોઈએ. તો આની અંદર આપણે હવે જાતે મહાવરો કરવાનો છે, બરાબર છે? હવે જાતે આગળ આપણે જવાબો લખ્યા, સંખ્યાઓ શોધીને જવાબો લખ્યા, હવે આપણે જાતે મહાવરો કરવાનો છે. તો ચાલો બાળકો તમે તૈયાર છો ને? તો આની અંદર આપણે જુઓ, સંખ્યાઓ આપેલી છે 34, 25, 27, 45 અને 40. તો આ સંખ્યાઓને આપણે ઉતરતા ક્રમમાં ગોઠવવાની છે. તો બાળકો આપણે એને ઉતરતા ક્રમમાં ગોઠવીશું. તો પહેલાં સૌથી મોટી સંખ્યા લખવાની છે. તો સૌથી મોટી સંખ્યા કઈ છે?
તો સૌથી મોટી સંખ્યા છે ચોગડે પાંચડે 45, બરાબર છે? તો આપણે અહીં લખ્યા 45. હવે 45થી નાની સંખ્યા કઈ આવશે? તો 45થી નાની સંખ્યા આવે બાળકો ચોગડે મીંડે 40, બરાબર છે? એના પછી 40થી નાની સંખ્યા કઈ આવશે? તો 40થી નાની સંખ્યા આવશે તગડે ચોગડે 34. તો આપણે અહીં લખ્યા તગડે ચોગડે 34. હવે 34થી નાની સંખ્યા કઈ આવે બાળકો? તો 34થી નાની સંખ્યા આવશે બગડે સાતડે 27, બરાબર છે? હવે જો સૌથી નાની સંખ્યા લખવાની છે, તો હવે સૌથી નાની સંખ્યા આવશે બગડે પાછળે 25, બરાબર છે? જો આપણે ઉપર સંખ્યાઓ આપેલી હતી ને, એને આપણે ઉતરતા ક્રમમાં ગોઠવી 45, ચોગડે પાછળે 45, ચોગડે મીંડે 40, તગડે ચોગડે 34, બગડે સાતડે 27 અને બગડે પાછળે 25, બરાબર છે? આપણે આ સંખ્યાઓને ઉતરતા ક્રમમાં ગોઠવી. હવે આપણે જોઈએ નેક્સ્ટમાં. તો આની અંદર જો સંખ્યાઓ આપેલી છે 43, 52, 57, 60 અને 32. તો હવે આ સંખ્યાઓને આપણે ઉતરતા ક્રમમાં ગોઠવીશું. તો બાળકો તમે કહેશો કે સૌથી મોટી સંખ્યા કઈ છે? તો આની અંદર સૌથી મોટી સંખ્યા છે, વેરી ગુડ, 60. તો આપણે અહીં લખીશું 60, બરાબર છે? તો આપણે અહીં લખ્યા 60. હવે 60થી નાની સંખ્યા કઈ આવશે? 57. તો આપણે અહીં લખીશું પાંચડે સાતડે 57. ત્યારબાદ 57થી નાની સંખ્યા કઈ આવશે? 52. તો આપણે અહીં લખીશું પાછળે બગડે 52. ચલો આપણે ત્રણ સંખ્યા લખી. હવે આપણે બીજી બે સંખ્યા બાકી છે. હવે 52થી નાની સંખ્યા કઈ છે? તો 52થી નાની સંખ્યા છે 43, બરાબર ને? તો આપણે લખીશું ચોગડે તગડે 43. ત્યારબાદ કઈ સંખ્યા છે બાળકો? તો ચોગડે તગડે 43 પછી સંખ્યા આવશે છેલ્લે સૌથી નાની તગડે બગડે 32, બરાબર છે? તો અહીં આપણે આ સંખ્યાઓને ઉતરતા ક્રમમાં ગોઠવી. તો પહેલાં છે 60, 60થી નાની નાની આવશે 57, 57થી નાની આવશે 52, 52થી નાની આવશે 43 અને 43થી નાની આવશે 32, બરાબર છે? ત્યારબાદ આપણે જોઈએ નેક્સ્ટ પેજમાં. તો આની અંદર આપણે જો સંખ્યાઓ આપેલી છે 54, 59, 63, 61 અને 50. તો આપણે આ સંખ્યાઓને ઉતરતા ક્રમમાં ગોઠવવાની છે, બરાબર છે? તો હવે તમે કહેશો કે સૌથી મોટી સંખ્યા કઈ છે? તો બાળકો સૌથી મોટી સંખ્યા કઈ છે? તો જો આપણે જોઈએ તો પહેલાં છે 54, પછી છે 59, 63, 51 અને 60. તો આપણે આમાંથી સૌથી મોટી સંખ્યા લખીશું. તો સૌથી મોટી કઈ છે? 63. તો આપણે અહીં લખીશું છગડે તગડે 63. ત્યારબાદ કઈ સંખ્યા આવશે? 59, પાંચડે નવડે 59. તો આપણે અહીં લખીશું પાંચડે નવડે 59. એના પછીની નાની કઈ આવશે? એના પછીથી નાની આવશે 54, પાંચડે ચોગડે 54. ત્યારબાદ કઈ સંખ્યા આવે બાળકો? તો 54થી નાની સંખ્યા આવશે પાંચડે એકડે 51. હવે પાંચડે એકડે 51 પછી આવશે છેલ્લે સૌથી નાની પાંચડે મીંડે 50, બરાબર છે?
तो आपणे आ સંખ્યાઓને ઉતરતા ક્રમમાં લખી, પહેલાં આપણે લખ્યું 63, પછી 59, પછી 54, 51 અને 50, બરાબર છે? અહીં આપણે આ સંખ્યાઓને ઉતરતા ક્રમમાં ગોઠવી. હવે આપણે આ સંખ્યાઓને ઉતરતા ક્રમમાં ગોઠવીશું. તો બાળકો, કઈ કઈ સંખ્યા છે? 65, 70, 64, 60 અને 71. તો બાળકો, આપણે આ સંખ્યાઓને પણ ઉતરતા ક્રમમાં ગોઠવવાની છે. તો ચાલો બાળકો, આપણે લખીએ કે સૌથી મોટી સંખ્યા કઈ છે. તો સૌથી મોટી સંખ્યા છે 7 × 1 = 71, બરાબર છે? હવે 71થી નાની સંખ્યા કઈ છે? તો 71થી નાની સંખ્યા છે 7 × 70. હવે 70થી નાની સંખ્યા, તો 70થી નાની સંખ્યા આવશે બાળકો, કઈ આવે? 65. તો આપણે લખીશું 6 × 5 = 65. ત્યારબાદ કઈ સંખ્યા છે 65થી નાની? છે 64. તો આપણે અહીં લખીશું 64. 64થી નાની, હવે છેલ્લે આપણે રહી સૌથી નાની, બરાબર? હવે 64થી નાની કઈ છે? 60. તો આપણે અહીં લખીશું 6 × 60, બરાબર છે? અહીં આપણે આ સંખ્યાઓને ઉતરતા ક્રમમાં ગોઠવી. એમાં પહેલી સંખ્યા આપણે લખી 71, પછી આપણે લખી 70, 70થી લખી 65, 65થી નાની લખી 64, અને 64થી નાની આપણે લખી 60, બરાબર છે? હવે આપણે નેક્સ્ટ પેજમાં જોઈએ તો આની અંદર પણ આપણે સંખ્યાઓને ગોઠવવાની છે. તો બાળકો, આપણે જોઈએ તો જો અહીં સૌથી મોટી સંખ્યા આપણે જોઈશું કે સૌથી મોટી કઈ છે. તો સૌથી મોટી છે 8 × 80. ત્યારબાદ 80થી નાની કઈ આવે બાળકો? તો 80થી નાની આવશે 79. 7 × 9 = 79. 79થી નાની આવશે 76. 7 × 6 = 76. 76થી નાની આવશે, કઈ આવે બાળકો? 74. તો આપણે અહીં લખીશું 7 × 4 = 74. હવે 74થી નાની કઈ આવશે? 7 × 3 = 73, બરાબર છે? તો આપણે અહીં લખીશું 7 × 3 = 73. ત્યારબાદ આપણે અહીં આ લાઇનમાં સંખ્યાઓ જોઈ, ત્યારબાદ આપણે જોઈએ એના પછીના પેજમાં હવે આપણે થોડી પ્રવૃત્તિ કરવાની છે. તો બાળકો, આપણે પ્રવૃત્તિ કરીએ. તો જુઓ, અહીં તમને હાથ દેખાય છે અને વચ્ચે સરવાળાની નિશાની છે. તો બાળકો જો, પહેલાં કેટલા આંગળી દેખાડે છે? 4, અને પછી મુઠ્ઠી વાળેલી છે, એટલે મુઠ્ઠી વાળી છે એટલે કે એમાં કાંઈ ન હોય, બરાબર છે? તો આપણે અહીં પહેલા ખાનાની અંદર લખીશું 4, પછી આની અંદર કાંઈ નથી એટલે આપણે અહીં લખીશું 0. હવે 0ની અંદર, 4ની અંદર આપણે 0 નાખીએ તો શું જવાબ આવે બાળકો? 4 × 4 જ આવે. તો આપણે અહીં લખીશું 4, બરાબર છે? ત્યારબાદ આપણે જોઈએ અહીં બીજામાં, જો આની અંદર પણ મુઠ્ઠી વાળેલી છે એટલે કે ત્યાં 0 બતાવ્યું છે, અને પછી બીજામાં કેટલા આંકડા છે? 5. તો આપણે પહેલા ખાનાની અંદર 0, બીજા ખાનાની અંદર 5. હવે 0માં 5 નાખો તો કેટલા થશે? 5 જ થશે, બરાબર છે? ત્યારબાદ આપણે જોઈએ તો પહેલા હાથની અંદર કેટલી આંગળી બતાવી છે બાળકો? 2 આંગળી બતાવી છે, બરાબર? તો આપણે અહીં લખીશું 2. પછી બીજા હાથમાં કેટલી આંગળી છે? 4. તો આપણે અહીં લખીશું 4. હવે 2 આંગળી અને 4 આંગળી કેટલી થશે? ચલો, તમારે પણ તમારા હાથની આંગળી 2 અને બીજા 2 હાથની 2 આંગળી એટલે કે 4 આંગળી અને 2 આંગળીનો સરવાળો કરવાનો છે. બધી એકસાથે તમારે ગણવાની છે, બરાબર? તો કેટલી થશે?
વેરી ગુડ, તો અહીં જવાબ આવશે 6, બરાબર છે. ત્યારબાદ આપણે જોઈએ નેક્સ્ટ પેજમાં. તો નેક્સ્ટ પેજની અંદર આપણે જોઈએ તો એની અંદર આપણે આ સંખ્યાઓને હવે બાળકો તમારે ઘરકામ લાવવાનું છે. તો ઘરકામની અંદર તમારે શું લખવાનું છે? તો ઘરકામની અંદર તમારે ઉતરતા ક્રમમાં સંખ્યાઓને ઉતરતા ક્રમમાં ગોઠવવાની છે, બરાબર છે. તમારે 1 થી 100 સુધીની સંખ્યાઓને ઉતરતા ક્રમમાં ગોઠવવાની છે, બરાબર છે. હવે એ સંખ્યાઓને તમારે ઉતરતા ક્રમમાં કેવી રીતના ગોઠવવાની, તો મેં તમને આજના વિડીયોમાં બતાવ્યું છે ને કે સૌથી પહેલાં મોટી સંખ્યા લેવાની, પછી એનાથી નાની, એનાથી નાની, એનાથી નાની અને સૌથી નાની, એમ કરીને તમારે સંખ્યાઓ લખવાની છે. બાળકો, તમારે પહેલાં સૌથી મોટી સંખ્યા શોધવાની, પછી એનાથી નાની, એનાથી નાની અને સૌથી નાની, બરાબર છે. હું તમને 5-5 સંખ્યાઓના જૂથ આપીશ, એમાંથી તમારે સૌથી મોટી સંખ્યા શોધીને લખવાની છે અને પછી એનાથી નાની સૌથી નાની, બરાબર. તમારે જેમ દાદરા ઉતરીએ છીએ ને એવી રીતના ઊંચેથી નીચા તરફ, એટલે કે મોટી સંખ્યાથી નાની સંખ્યા તરફ તમારે લખવાનું છે, બરાબર. આ તમારું ઘરકામ હું તમને તમારા વોટ્સએપ ગ્રુપમાં મોકલી દઈશ. તમારે સરસ રીતે લાઈન પાડીને સારા અક્ષરે લખવાનું છે. ચલો, ત્યારબાદ આજે આપણો આ લેક્ચર પૂરો થાય છે, બરાબર છે. હવે આજના લેક્ચરની અંદર આપણે ઉતરતા ક્રમમાં શીખ્યા, ગયા લેક્ચરની અંદર આપણે ચડતા ક્રમમાં શીખ્યા, બરાબર. હવે આપણે આવતા લેક્ચરની અંદર પ્રકરણ 3 શરૂ કરીશું, બરાબર છે. એટલે કે નવું પ્રકરણ શરૂ કરવાનું છે. તો આજનો આપણો આ લેક્ચર અહીં પૂરો થાય છે. તો બાળકો, તમે જુઓ અહીં હાથ દેખાય છે, બાળક હાથ ધુએ છે. તો બાળકો, તમારે પણ વારંવાર સાબુથી હાથ ધોવાના છે, કારણ કે અત્યારે કોરોનાની મહામારી ફેલાવી છે, બરાબર છે. તો તમારે બહાર જઈને આવો કે બહાર રમતા હો તો પણ ઘરમાં આવીને પહેલાં સાબુ કે હેન્ડવોશથી હાથ સાફ કરી નાખવાના છે અને વારંવાર આંખ નાક કે મોંને વારંવાર અડવાનું નથી, બરાબર છે. આટલી કાળજી તમારે રાખવાની છે. અને બહાર જાઓ ત્યારે માસ્ક અવશ્ય પહેરવાનું છે. માસ્ક પહેર્યા વગર તમારે બહાર નીકળવાનું નથી, બરાબર છે. તો આજનો લેક્ચર આપણે અહીં પૂરો થાય છે. સ્ટે હોમ, સ્ટે સેફ, ગુડ બાય, ટાટા, બાય બાય, આભાર, થેન્ક યુ.